Hello, how are you all? So, we have seen already chapter number 1. Now we are going for chapter number 2. Become semester 5, chapter number 2, and it's question number 1. So, unit number 2 નું નામ છે ઇકોનોમિક રિફોર્મ્સ એન્ડ પ્લાનિંગ. ઇકોનોમિક રિફોર્મ્સનો મતલબ થાય છે કે આર્થિક બદલાવ એન્ડ પ્લાનિંગ એટલે કે આયોજન, એટલે કે ઇન્ડિયાની અંદર જે આર્થિક બદલાવ આવેલા છે તે અને તેની આયોજન. સો ક્વેશ્ચન નંબર 1 આપણને આપેલો છે, બ્રીફલી ડિસ્કસ અબાઉટ ઇકોનોમિક રિફોર્મ્સ ઇન ઇન્ડિયા. એટલે ક્વેશ્ચનમાં આપણને કીધું છે કે ટૂંકમાં ચર્ચા કરો ભારતની અંદર આર્થિક બદલાવ વિશે. ઓકે, સો આના વિશે તમને શોર્ટ નોટ પણ પૂછાઈ શકે છે, શોર્ટ નોટ ઓન ઇકોનોમિક રિફોર્મ્સ ઓફ ઇન્ડિયા. ઓકે, સો બંનેની અંદર આપણે સેમ જ ક્વેશ્ચનનો આન્સર લખવાનો રહેશે. સો ઇન ઇન્ટ્રોડક્શન પોર્શન, ન્યૂ એલપીજી ફૂલ ફોર્મ આપણને આપેલું છે, લિબરલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન, ગ્લોબલાઇઝેશન model of economic reforms in India has been implemented by Finance Minister Sri મનમોહન સિંહ in 1991. એટલે કે આપણા દેશની અંદર 1991ની અંદર આપણા એ સમયના નાણામંત્રી હતા શ્રી મનમોહન સિંહ. એમને શું કરેલું છે? ઇકોનોમિક રિફોર્મ્સ ઇમ્પ્લિમેન્ટ કરેલા છે, જેને આપણે શોર્ટમાં ન્યૂ એલપીજી મોડલ કહીએ છીએ. એલનો મતલબ થાય છે લિબરલાઇઝેશન, પી છે પ્રાઇવેટાઇઝેશન એન્ડ જી છે ગ્લોબલાઇઝેશન, એટલે કે ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ. ઓકે, ઇન વિચ મેની રિફોર્મ્સ હેવ બીન મેડ ઇન ધ ઇકોનોમિક સેક્ટર. ઇન ધ ફર્સ્ટ 4 decade of the adoption of mixed economy in India, there has been a significant attempt to eliminate the limitations in the basis of experience. એટલે કે આપણે જે પંચવર્ષીય યોજનાઓ કરેલી છે એની અંદર સ્ટાર્ટિંગના જે 4 ડિકેડ છે, ડિકેડ મતલબ થાય છે 10 વર્ષ, એટલે કે સ્ટાર્ટિંગના જે 4 દશકાઓ છે એટલે કે 40 વર્ષ છે, ત્યાં આપણા દેશે જે મિક્સ ઇકોનોમી અપનાવેલી છે, મિશ્ર અર્થતંત્ર અપનાવેલું છે, તેમાં પણ ગવર્મેન્ટ દ્વારા ઘણા બધા પ્રયત્નો કરવામાં આવેલા છે કે જે પણ લિમિટેશન્સ છે એમને દૂર કરવી. સો આટલું આપણે લખવાનું છે ઇન ઇન્ટ્રોડક્શન પોર્શન. વાય ઇટ વોઝ નેસેસરી ટુ બ્રિંગ ઇકોનોમિક રિફોર્મ્સ. ઇકોનોમિક રિફોર્મ્સ લાવવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? ડ્યુરિંગ ધ ફર્સ્ટ 4 decade ઓફ પ્લાનિંગ ટિલ 1990, એટલે કે જે શરૂઆતના 4 વર્ષો તમને 40 વર્ષો જોવા મળે છે, એટલે કે આઝાદી પછી 1990 સુધી ધ ઇકોનોમિક પોલિસીસ દેટ વેર ઇમ્પ્લિમેન્ટેડ એન્ડ their limitation compelled ધ પ્લાનર ટુ ઇમ્પ્લિમેન્ટ ધ ન્યૂ ઇકોનોમિક રિફોર્મ્સ. તો એની અંદર ઘણા બધા આપણને પ્રોબ્લેમ્સ જોવા મળી હતી કે જે સોલ્વ થયેલી ન હતી. એટલે ગવર્મેન્ટને લાગ્યું કે આટલા વર્ષો થયા હોવા છતાં પણ ઇન્ડિયાની અંદર જે સુધારો વધારો થવો જોઈએ તે થયેલો જોવા મળ્યો ન હતો. એના પરિણામ સ્વરૂપે ઇન્ડિયાની અંદર ઇકોનોમિક રિફોર્મ્સ કરવાની જરૂરિયાત ઊભી થયેલી આપણને જોવા મળે છે. રિસ્ટ્રિક્શન ઓન પ્રાઇવેટ સેક્ટર, એટલે કે જે ખાનગી ક્ષેત્ર છે એના ઉપર રિસ્ટ્રિક્શન છે. રિસ્ટ્રિક્શન એટલે કે એને બંધ કરવામાં આવેલું છે અથવા તો અટકાવવામાં આવેલું છે. ફોર પ્લાન્ડ ડેવલપમેન્ટ પ્રાઇવેટ સેક્ટર ડેવલપમેન્ટ વોઝ કર્ટેલ એન્ડ અનનેસેસરીલી રિસ્ટ્રિક્ટેડ. એટલે કે પ્લાન ડેવલપમેન્ટ કરવા માટે પ્રાઇવેટ સેક્ટરના ડેવલપમેન્ટને શું કરવામાં આવેલું છે? અનનેસેસરીલી એટલે કે જરૂરિયાત વગર જ રિસ્ટ્રિક્ટ કરવામાં આવેલું છે, રોકવામાં આવેલું છે. ધ વ્હીલ ઓફ પ્રાઇવેટ સેક્ટર વિચ ફોર્મ ધ પાર્ટ ઓફ મિક્સ ઇકોનોમી કુડ નોટ ડેવલપ ફુલ્લી. અને આના જ કારણે જે પ્રાઇવેટ સેક્ટર છે એ ફુલ્લી ડેવલપ થઈ શકતું ન હતું. નંબર 1 આપણને આપેલું છે ઇન્ડસ્ટ્રીયલ લાઇસન્સીસ. હવે જે પ્રાઇવેટ સેક્ટર છે એની અંદર જે ધંધો તમારે શરૂઆતમાં સ્ટાર્ટ કરવો હોય તો તમારે લાઇસન્સ લેવું કમ્પલસરી, તે આપણને ગવર્મેન્ટ દ્વારા કહેવામાં આવેલું છે. તો આપણને અહીંયા કીધું છે કે ઇન્ડસ્ટ્રીયલ લાઇસન્સીસ અકોર્ડિંગ ટુ ધ ઇન્ડસ્ટ્રીયલ એક્ટ વિચ કમ ઇન ઇફેક્ટ ફ્રોમ ધ 1951. એટલે કે જે ઉદ્યોગોના કાયદાઓ છે જે 1951થી લાગુ કરવામાં આવેલા છે, એની અંદર ટુ સ્ટાર્ટ ન્યૂ ઇન્ડસ્ટ્રી, કોઈ નવી ઇન્ડસ્ટ્રી ચાલુ કરવી હોય તો ફોર લાઇસન્સીસ ફ્રોમ ધ ગવર્મેન્ટ ઇઝ રિક્વાયર્ડ. તો ગવર્મેન્ટ દ્વારા તમારે લાઇસન્સ લેવું કમ્પલસરી છે.
ઇવન ટુ ઇન્ક્રીઝ ધ પ્રોડક્શન કેપેસિટી, અને જો તમારે ઉત્પાદનમાં પણ વધારો કરવો હોય, ઓર ટુ પ્રોડ્યુસ ધ ન્યૂ પ્રોડક્ટ, અને જો નવી વસ્તુ બનાવવી હોય, ઓર ટુ ચેન્જ ધ પ્લેસ ઓફ ધ યુનિટ, અને જો તમારો પોતાનો બિઝનેસની જગ્યા બદલી કરવી હોય, સેન્ક્શન વોઝ ટુ બી શોર્ટ ફ્રોમ ધ ગવર્મેન્ટ. તો આ બધી જ બાબતોની અંદર આપણે ગવર્મેન્ટની પરમિશન લેવી પડતી હતી. નંબર 2, રિઝર્વેશન ફોર ધ પબ્લિક સેક્ટર, એટલે કે જાહેર ક્ષેત્રની અંદર પણ આપણને શું જોવા મળે છે? અનામત જોવા મળે છે, રિઝર્વેશન જોવા મળે છે. ધ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી ઇફ 1956 has reversed 18 industry for the public sector only, such as arms and weapon, iron and steel, atomic energy, heavy machinery, coal, mineral oil, air transport, railway, telegram, post and telephone etc. એટલે કે પબ્લિક સેક્ટરની અંદર અમુક જે ઉદ્યોગો છે એને 1956ની સાલમાં આપણા ગવર્મેન્ટ દ્વારા 18 ઇન્ડસ્ટ્રીને શું કરવામાં આવેલી છે? રિઝર્વ કરવામાં આવેલી છે, એટલે કે આરક્ષિત કરવામાં આવેલી છે. તેની અંદર કોઈ પણ પ્રાઇવેટ સેક્ટર વ્યક્તિ અંદર એડ થઈ શકતો નથી, કે એવા બિઝનેસ પણ કરી શકતો નથી. તો એવી બિઝનેસ આપણને આપેલા છે આર્મ્સ એન્ડ વેપન્સ, એટલે કે હથિયારો અને એમની બનાવટ, આયરન એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ, પછી આપ્યું છે એટોમિક એનર્જી, પછી જે ભારી મશીનરી આવે છે તે, કોલસા, પછી ખનિજ તેલ, એર ટ્રાન્સપોર્ટેશન એટલે કે એરોપ્લેન્સ છે, રેલવે, ટેલિગ્રામ, પોસ્ટ એન્ડ ટેલિફોન એક્સેટ્રા. આ બધાની અંદર આપણને પબ્લિકલી રિઝર્વેશન રાખવામાં આવેલા છે. નંબર 3 ઇઝ રિઝર્વેશન ફોર સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રી, એટલે કે નાના પાયાના ઉદ્યોગો છે એમના માટે પણ રિઝર્વેશન રાખવામાં આવેલું છે. અબાઉટ 800 ઓર મોર આઇટમ્સ વેર રિઝર્વડ ફોર સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ એન્ડ નો બિગ ઇન્ડસ્ટ્રીઝ વેર અલાઉડ ટુ પ્રોડ્યુસ ધીસ આઇટમ, એટલે કે 800 જેટલા અલગ અલગ વસ્તુના ઉત્પાદનને ગવર્મેન્ટ દ્વારા રિઝર્વેશનમાં રાખવામાં આવેલા છે, અને કોઈ પણ મોટા ઉદ્યોગો આવી પ્રકારની વસ્તુઓ બનાવી શકતી નથી, તેમને પરમિશન આપવામાં આવતી નથી. દેન પ્રાઇસ કંટ્રોલ, એટલે કિંમતની અંદર અંકુશ. ધ ગવર્મેન્ટ હેઝ ફિક્સ્ડ ધ પ્રાઇસ ફોર સિમેન્ટ, આયરન, સ્ટીલ એક્સેટ્રા. સર્ટેન ઇસેન્શિયલ કમોડિટીઝ વેર ઓલ્સો ગવર્ન બાય ધ પ્રાઇસ રિસ્ટ્રિક્શન, એટલે કે અમુક વસ્તુ આપેલી છે જેની કિંમત ગવર્મેન્ટ દ્વારા જ નક્કી કરવામાં આવેલા છે. એમાં આપણને વસ્તુ આપી છે સિમેન્ટ, આયરન, સ્ટીલ વગેરે વગેરે પ્રકારની વસ્તુઓ કે જેની કિંમત ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવે છે. લો ડેટ્રીમેન્ટલ ટુ ડેવલપમેન્ટ ટુ અટેન સોશિયલિસ્ટ સોશિયલ સ્ટ્રક્ચર, સામાજિક સમાજના બંધારણ માટે સ્ટ્રિક્ટ લોસ વેર ફ્રેમ, કડક કાયદાઓ બનાવવામાં આવેલા છે. એન્ડ વર્કર્સ આર પ્રોટેક્ટેડ, અને કામદારોને રક્ષણ આપવામાં આવે છે. દે કુડ નોટ કમ્પીટ ઇન ધ ચેન્જિંગ સર્કમસ્ટન્સીસ, તે લોકો બદલાતા વાતાવરણમાં કોમ્પિટિશન આપી શકતા નથી. ટુ રિસ્ટ્રિક્ટ ધ મોનોપોલી, ઇજારાને ઘટાડવા માટે. MRTP એક્ટ વોઝ મેડ, MRTP એક્ટને બનાવવામાં આવેલો છે. એન્ડ બિગ ઇન્ડસ્ટ્રીઝ વેર રિસ્ટ્રિક્ટેડ હેવીલી, અને જે મોટી ઇન્ડસ્ટ્રીઝ છે એમને પણ બહુ વધારે પડતું જોર આપીને કંટ્રોલમાં રાખવામાં આવે છે. નંબર 6 છે રિસ્ટ્રિક્શન ઓન ધ ફોરેન ટ્રેડ, એટલે કે વિદેશ વેપાર ઉપર પણ આપણને રિસ્ટ્રિક્શન જોવા મળે છે. ટુ ડેવલપ ધ નેટિવ ઇન્ડસ્ટ્રીઝ થ્રુ ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશન, સર્ટન રિસ્ટ્રિક્શન વેર ઇમ્પોઝડ ઓન ધ ફોરેન ટ્રેડ, એટલે કે અમુક ડેવલપ કરવા માટે નેટિવ ઇન્ડસ્ટ્રી, એટલે કે આપણા દેશની અંદર આવેલી જે ઇન્ડસ્ટ્રીઝ છે એમને કંટ્રોલ આપવા માટે, એટલે કે એમનું રક્ષણ કરવા માટે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશન, એટલે કે ઇમ્પોર્ટનો મતલબ થાય છે કે આયાત કરવી, અને સબસ્ટિટ્યુટ મતલબ કે અવેજની વસ્તુઓની આયાત કરવી. સર્ટન રિસ્ટ્રિક્શન વેર ઇમ્પોઝડ ઓન ધ ફોરેન ટ્રેડ, એટલે કે અમુક વસ્તુઓની આયાત ગવર્મેન્ટ દ્વારા બંધ કરવામાં આવેલી છે. ફોર એક્ઝામ્પલ, ઇમ્પોર્ટ ઓફ કન્ઝ્યુમર ગુડ્સ વર પ્રોહિબિટેડ, ઓનલી કેપિટલ ગુડ્સ વિથ ધ લાયસન્સ વેર ઇમ્પોર્ટેડ, એટલે કે જે કન્ઝ્યુમર્સ ગુડ છે એને ઇમ્પોર્ટ ઉપર ગવર્મેન્ટ દ્વારા લગાવવામાં આવેલી છે, અને કીધું છે કે કેપિટલ ગુડ્સ વિથ ધ લાયસન્સ, એટલે કે જે કેપિટલ ગુડ્સ છે એને લાયસન્સની સાથે જ ખાલી ઇમ્પોર્ટ કરવામાં આવશે. અધર રિસ્ટ્રિક્શનમાં આપણને કીધું છે દેર વેર રિસ્ટ્રિક્શન ઓન ધ ટ્રાન્સફર ઓફ ગ્રેન્સ ફ્રોમ વન સ્ટેટ ટુ અનધર, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં જે ગ્રેન્સ છે, જે અનાજનો પાક છે એને પણ રિસ્ટ્રિક્શન કરવામાં આવેલો છે. ધ ગ્રેઇન પ્રોડ્યુસિંગ ફાર્મર કુડ નોટ ગેટ ધ રિઝનેબલ પ્રાઇસ, અને જે ઉત્પાદન કરનારા ખેડૂત લોકો છે એમને પણ પોતાના અનાજ માટે રિઝનેબલ પ્રાઇસ મળતી નથી, એટલા માટે ફોર ધેર પ્રોડ્યુસીસ ઇન ધ સેમ વે. અને એવી જ રીતે ફેરા, એટલે કે ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ, ફૂલ ફોર્મ છે ફેરાનું, વિચ રિસ્ટ્રિક્ટેડ ફોરેન એક્સચેન્જ વોઝ ફ્રેમ, બરાબર. સો ફેરાને બનાવવામાં આવેલું છે કે જેના કારણે અમુક વસ્તુઓનો ઉપર આપણે કંટ્રોલ રાખી શકીએ.
એમાં પછી આપણને આપેલું છે ઇકોનોમિક રિફોર્મ્સ, એટલે કે જે પણ આર્થિક ચેન્જીસ આપણને જોવા મળે છે તેના વિશે ચર્ચા કરવામાં આવશે આની અંદર. તો આમાં આપણને કીધું છે ધ ફોલોવિંગ ઇકોનોમિક રિફોર્મ્સ હેવ બીન ઇમ્પ્લિમેન્ટેડ મેઇનલી ઇન ઇન્ડિયા સિન્સ 1991. ઇન્ડિયાની અંદર 1991થી આવા ઇકોનોમિક રિફોર્મ્સને લાગુ કરવામાં આવેલા છે. સો નંબર 1 આપ્યું છે રિગાર્ડિંગ ધ પબ્લિક સેક્ટર, એટલે કે પબ્લિક સેક્ટર માટેની વસ્તુ છે આમાં. ધ એરિયા રિઝર્વ ફોર ધ પબ્લિક સેક્ટર હેઝ બીન રિડ્યુસ, એટલે કે પબ્લિક સેક્ટરની અંદરનો જે એરિયા છે એને ઘટાડવામાં આવેલો છે. એન્ડ અલાઉ ટુ એન્ટર ધ પ્રાઇવેટ સેક્ટર, અને એની અંદર પ્રાઇવેટ સેક્ટરને એડ થવા માટે અથવા તો એન્ટર થવા માટે ગવર્મેન્ટ દ્વારા પણ થોડી ઘણી છૂટછાટ આપવામાં આવેલી છે. ધ ગવર્મેન્ટ્સ ઇન્ટેન્શન વોઝ ટુ ટ્રાન્સફર પ્રાઇવેટાઇઝડ PSU યુનિટ્સ ટુ ધ પ્રાઇવેટ સેક્ટર, એટલે ગવર્મેન્ટ દ્વારા પણ પ્રયત્નો કરવામાં આવેલા છે કે જે પહેલાંથી બનવામાં આવેલા પ્રાઇવેટાઇઝ PSU યુનિટ છે એને પ્રાઇવેટ સેક્ટરની અંદર કન્વર્ટ કરવા. ઓકે, ધેન છે લાઇસન્સિંગ. લાઇસન્સિંગ એટલે કે જેમ આપણે બાઇકનું લાઇસન્સ કરાવીએ છીએ, વ્હીકલનું લાઇસન્સ કરાવીએ છીએ, આર્મ્સ અને વેપન્સનું લાઇસન્સિંગ કરાવીએ છીએ, એમ બિઝનેસ માટે, ધંધા રોજગાર માટે પણ લાઇસન્સિંગની સુવિધાઓ આપણને ગવર્મેન્ટ દ્વારા અપ્લાય કરવામાં આવેલી છે. So far the biggest factor for restricting entry of the private sector in the industry was to obtain license. સૌથી પહેલાં કોઈ પણ biggest ઇન્ડસ્ટ્રીમાં આપણે જો જવું હોય તો આપણી જોડે શું હોવું જરૂરી છે? લાઇસન્સ હોવું જરૂરી છે. The method of getting license was delayed in investing a private sector, એટલે કે જે પ્રાઇવેટ સેક્ટર છે એને જો લાઇસન્સિંગની વસ્તુ મેળવવી હોય તો સૌથી પહેલાં તો એ વસ્તુ બહુ ટાઈમ કન્ઝ્યુમિંગ છે, એટલે કે ડિલે થાય છે એ વસ્તુ લેવામાં. ન્યૂ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી હેઝ કેન્સલ લાઇસન્સીસ ફોર ઓલ ધ ઇન્ડસ્ટ્રી, અને જે નવી ઇન્ડસ્ટ્રીયલ પોલિસીસ છે એની અંદર બધા જ ઉદ્યોગોએ, ધંધાઓએ લાઇસન્સિંગ લેવાની જરૂર રહેતી નથી. એક્સક્લુડિંગ ધ એક્સેપ્શન ઓફ 18 ઇન્ડસ્ટ્રી, જેની અંદર 18 ઇન્ડસ્ટ્રીનો સમાવેશ કરવામાં આવતો નથી. મોટર કાર, લક્ઝરિયસ ગુડ્સ એન્ડ ધ લેધર, ધીસ 3 ઇન્ડસ્ટ્રીઝ હેવ બીન ગ્રાન્ટેડ ફ્રી એન્ડ ફેર લાઇસન્સ સિન્સ 1993. આપણને કાર ઇન્ડસ્ટ્રીઝ આપેલી છે, લક્ઝરિયસ ગુડ્સ એટલે કે બહુ વધારે પડતી કિંમતી વસ્તુનું ઉત્પાદન છે, અને લેધર ઇન્ડસ્ટ્રીઝ છે. તો આ 3 ઇન્ડસ્ટ્રીને ગ્રાન્ટેડ ફ્રી કરેલું છે અને ફેર લાઇસન્સીસ આપવામાં આવેલા છે 1993થી. ધ પ્રોવિઝન ઓફ કેપિટલ ઇન્ફ્યુઝન ઓફ ધ પ્રોજેક્ટ ઓફ ધ કેપિટલ ગુડ હેવ બીન સિમ્પ્લિફાઈડ, અને એની અંદર સાથે સાથે કેપિટલ ફ્યુઝન કરતા જે પ્રોજેક્ટ છે એને પણ લાઇસન્સિંગ મેળવવાની પદ્ધતિમાં થોડો સુધારો વધારો કરવામાં આવેલો છે. પછી આવે છે MRTP એક્ટ. તો MRTP એક્ટ વિશે આપણે ઓલરેડી ઘણું બધું ભણી ચૂક્યા છીએ 11માની અંદર, 12માની અંદર. તો MRTP એક્ટનું ફૂલ ફોર્મ આઈ હોપ કે તમને બધાને યાદ હશે. MRTPનો મતલબ થાય છે મોનોપોલી રિસ્ટ્રિક્ટિવ ટ્રેડ પ્રેક્ટિસિસ. સો મોનોપોલી રિસ્ટ્રિક્ટિવ ટ્રેડ પ્રેક્ટિસિસની અંદર એઝ પર ધ પ્રોવિઝન ઓફ MRTP એક્ટ 1970 there was maximum investment limit for the industries house, due to which large industries houses were not allowed new investment or expansion. એટલે કે એની અંદર લિમિટ બનાવવામાં આવી હતી કે કોઈ પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માગતું હોય ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ હાઉસની અંદર તો એની અંદર લાર્જ ઇન્ડસ્ટ્રીઝ હાઉસને અલાઉ કરવામાં આવતું ન હતું. એઝ સચ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પેમેન્ટ સ્લગિશ, અને આની અંદર પણ આપણને ડેવલપમેન્ટની અંદર પેમેન્ટમાં શું જોવા મળતું હતું? સ્લગેશન જોવા મળતું હતું. ધીસ મેક્ઝિમમ ઇન્વેસ્ટમેન્ટ લિમિટ હેઝ બીન રિમૂવ ઇન ધ ન્યૂ પોલિસી, એટલે કે જૂની પોલિસી હતી એની અંદર રિસ્ટ્રિક્શન હતા, પણ આવી નવી પોલિસી બનાવવામાં આવેલી છે તેની અંદર આવા રિસ્ટ્રિક્શનને દૂર કરવામાં આવેલા છે. રિગાર્ડિંગ રિસ્ટ્રિક્શન ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ એન્ડ મલ્ટીનેશનલ કોર્પોરેશન, એની અંદર ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસ પણ આવી ગયા અને મલ્ટીનેશનલ કોર્પોરેશન પણ આવી ગયા, એટલે કે MNCs પણ આવી ગઈ. MNCનું મતલબ થાય છે કે જે એક કરતાં વધારે દેશોમાં કામ કરતા ઉદ્યોગો હોય એને મલ્ટીનેશનલ કોર્પોરેશન અથવા તો MNCs કહેવામાં આવે છે. ધેન છે રિગાર્ડિંગ ફોરેન ઇન્વેસ્ટમેન્ટ. ફોરેન ઇન્વેસ્ટમેન્ટના વિશે વાત કરવામાં આવેલી છે. In the new industrial policy, the government has restricted foreign direct investment, એટલે કે FDI ને ગવર્મેન્ટ દ્વારા કંટ્રોલ કરવામાં આવેલું છે, એટલે કે રિસ્ટ્રિક્ટ કરવામાં આવેલું છે. એન્ડ attempt to attract the foreign direct investment by improving the provision have been tried, અને અટેમ્પ્ટ કરવામાં આવેલા છે કે જે FDI છે એમનું ઇન્વેસ્ટમેન્ટ ઇમ્પ્રુવિંગ પ્રોવિઝન દ્વારા કરવામાં આવે. ઇન ધ હાઈ પ્રાયોરિટી ઇન્ડસ્ટ્રીઝ, જે વધારે પ્રાયોરિટી વધારે જરૂરી ઇન્ડસ્ટ્રીઝ છે એની અંદર ફોરેન કંપનીઝ આર અલાઉડ
ટુ કીપ 51%. જો વિદેશી કંપની હોય તો એમને 51% હિસ્સો રાખી શકે છે ઓફ ધ કન્ટ્રીબ્યુશન ઓફ ધ ફોરેન શેર ઇન ધ કંપની અંડર ધ ફેરા. એટલે ફેરા આપણે આગળ પણ જોયું, ફોરેન એક્સચેન્જ રેગ્યુલેશન એક્ટ, એનું શોર્ટ ફોર્મ છે ફેરા. બટ ધ ગવર્મેન્ટ એડવાન્સીસ અપ્રુવલ ઇઝ નેસેસરી ફોર સચ પ્રપોઝલ. પરંતુ જો આવું કોઈ પણ પ્રપોઝલ કરવું હોય તો એની અંદર ગવર્મેન્ટનું અપ્રુવલ જરૂરી છે. જો ગવર્મેન્ટ અપ્રુવલ કરતી નથી તો તમે આ વસ્તુને લાગુ કરી શકતા નથી. ધેન છે અબાઉટ ધ એગ્રીમેન્ટ ઓફ ફોરેન. ઇન ધ ન્યૂ ઇકોનોમિક રિફોર્મ્સ efforts have been made to improve the efficiency of the industries of the country by making import of foreign technology easier, like foreign investment. એટલે કે જે દેશની અંદર ટેકનોલોજી છે ફોરેનમાંથી આવતી એને ઇઝીયર એટલે કે આરામથી લાવી શકાય તેવું બનાવવામાં આવે. ઇફ ધ એક્સચેન્જ ઇઝ નોટ રિક્વાયર્ડ ફોર પેમેન્ટ, અને જો એક્સચેન્જમાં પેમેન્ટની રિક્વાયરમેન્ટ ના હોય તો ધેન ધ ફોરેન ટેકનિકલ સર્વિસ એગ્રીમેન્ટ હેઝ બીન ઓટોમેટિકલી અપ્રૂવ. તો ત્યારે ફોરેનનું જે ટેકનિકલ સર્વિસ એગ્રીમેન્ટ છે એ ઓટોમેટિકલી અપ્રૂવ થઈ જાય છે ઇન ધ સ્પેસિફિક ઇન અબો પ્રાયોરિટી સેક્ટર ઇન્ડસ્ટ્રીઝ. એટલે કે જે વધારે કિંમતી અને વધારે જરૂરી પડતા સેક્ટર્સની ઇન્ડસ્ટ્રીઝ છે એમના માટે. હવે જે પ્રાયોરિટી સેક્ટર ઇન્ડસ્ટ્રીનો મતલબ થાય છે કે એવી ઇન્ડસ્ટ્રીઝ કે જેના વગર ઇન્ડિયાની અંદર કોઈ પણ જાતના કામ ઇઝીલી થઈ શકતા ન હોય તેમને પ્રાયોરિટી સેક્ટર ઇન્ડસ્ટ્રીઝ કહેવામાં આવે છે. દેન આફ્ટર આપણને આપેલું છે કન્સર્નિંગ સ્મોલ બિઝનેસીસ, એટલે કે જે નાના બિઝનેસ છે એમને ધ્યાનમાં લેવું. વેરિયસ ઇમ્પ્રુવમેન્ટ હેવ બીન મેડ ટુ ઇન્ક્રીઝ ધ ઇફિશિયન્સી ઓફ ધ કોમ્પિટિટિવનેસ એન્ડ ટુ ઇન્ક્રીઝ ડેવલપમેન્ટ ઓફ સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ ઇન ટર્મ્સ ઓફ એમ્પ્લોયમેન્ટ ઇન અવર ઇકોનોમી. એટલે કે ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવેલા છે જેના કારણે ઇફિશિયન્સીની અંદર વધારો કરી શકાય, કોમ્પિટિટિવનેસ એટલે કે હરીફાઈની અંદર વધારો કરી શકાય, એન્ડ ટુ ઇન્ક્રીઝ ધ ડેવલપમેન્ટ, અને ડેવલપમેન્ટની અંદર વધારો કરી શકાય. કોની અંદર? સ્મોલ ઇન્ડસ્ટ્રીઝની અંદર, જેના કારણે આપણા દેશની ઇકોનોમીની અંદર સુધારો વધારો કરી શકાય. Considering the need of the increasing investment, the investment limits of the small industries have been increased. અને આ વસ્તુને ધ્યાનમાં રાખીને ગવર્મેન્ટ દ્વારા પણ એમની જે ઇન્વેસ્ટમેન્ટની લિમિટ છે એને વધારવામાં આવેલી છે. ટુ મેક ટાઈમલી પેમેન્ટ ફોર ધ સ્મોલ બિઝનેસ બિલ્સ ઓફ પ્રોપર લોસ આર ફ્રેમ. અને એમના માટે જે ટ્રાન્ઝેક્શન થાય છે, જે પેમેન્ટ્સ થાય છે એના માટે પ્રોપર લોસ એટલે કે યોગ્ય કાયદા પણ બનાવવામાં આવેલા છે. પછી છે અબાઉટ ગ્લોબલાઇઝેશન એટલે કે વૈશ્વિકરણ વિશે. પ્રોસેસ ઓફ ઇન્ટિગ્રિટી ધ કન્ટ્રીઝ ઇકોનોમી વિથ ધ ગ્રેટર ઇન્ટિગ્રેશન વિથ ધ વર્લ્ડ ઇકોનોમી ઇઝ નોન એઝ ગ્લોબલાઇઝેશન. એટલે અહીંયા આપણને ગ્લોબલાઇઝેશનની ડેફિનેશન આપવામાં આવેલી છે કે પ્રોસેસ ઓફ ઇન્ટિગ્રેટિંગ ધ કન્ટ્રીઝ ઇકોનોમી એટલે કે આપણા દેશની જે ઇકોનોમી છે, દેશનું જે અર્થતંત્ર છે એને વિથ ધ ગ્રેટર ઇન્ટિગ્રેશન એટલે કે વર્લ્ડના બીજા દેશોના અર્થતંત્ર સાથે જોડવામાં આવે તો તેને આપણે વૈશ્વિકીકરણ કહી શકીએ છીએ. ઇન વિચ ધ નેશન ગોઝ ફ્રોમ ધ ઇન્ટરનલ લેવલ એટલે કે પેનલ ટુ ઇન્ટરનેશનલ લેવલ એટલે કે પેનલ એઝ પર ધ ન્યૂ ઇકોનોમિકલ ઓર્ડર. એટલે કે પહેલાં આપણે ખાલી રાષ્ટ્રીય ક્ષેત્ર સુધી હતા અને હવે આપણે આંતરરાષ્ટ્રીય લેવલ સુધી પહોંચી શકીએ છીએ. There was a lot of restriction on international trade before economic reforms in India. ઇન્ડિયાની અંદર પણ આપણે જ્યારે ઇકોનોમિક્સ રિફોર્મ જોઈએ છીએ એના પહેલાં ઘણા બધા આંતરરાષ્ટ્રીય વેપાર કરવા ઉપર રિસ્ટ્રિક્શન ગવર્મેન્ટ દ્વારા જોવા મળતા હતા. એન્ડ ધ રેટ ઓફ ઇમ્પોર્ટ ડ્યુટી વોઝ વેરી હાઈ. અને જે પણ ઇમ્પોર્ટ કરવામાં આવતું હતું એના ઉપરની ડ્યુટી પણ આપણને વધારે ચૂકવવી પડતી હતી. એન્ડ એક્સચેન્જ રેટ વોઝ બિંગ હાઈ લેવલ. અને જે એક્સચેન્જનો રેટ હતો એ પણ ઘણો બધો વધારે હતો. હેન્સ માટે જ ધ વર્લ્ડ ટ્રેડ વોઝ રિસ્ટ્રિક્ટેડ. એટલે જે રિફોર્મ્સ છે એના પહેલાં જે આપણો વિદેશ વેપાર હતો એ એટલો બધો સારો ન હતો. ધ ન્યૂ ઇકોનોમિક રિફોર્મ્સ ગ્રેજ્યુઅલી રિડક્શન ઇન ઇમ્પોર્ટ ડ્યુટી. અને નવી જે ઇકોનોમિક રિફોર્મ્સ આવેલી છે જેના કારણે આપણને ઇમ્પોર્ટ ડ્યુટીમાં પણ ઘટાડો જોવા મળે છે. એન્ડ ધ રિસ્ટ્રિક્શન ઓન ઇમ્પોર્ટ હેવ બીન અબોલિશ. અને જે ઇમ્પોર્ટ ઉપર પહેલાં રિસ્ટ્રિક્શન હતા એ પણ હવે આપણને નહીવત થઈ ગયેલા આપણને જોવા મળે છે. અબોલિશ એટલે કે ખતમ થઈ જવા અથવા તો પૂર્ણ થઈ જવા. દેન આપેલું છે આપણને અધર્સ. અધર્સમાં આપણને ABC આપેલા છે. એ ઇઝ પ્રાઇવેટ સેક્ટર ઇઝ અલાઉડ ઇન ધ ફિલ્ડ ઓફ ઇલેક્ટ્રિસિટી, રોડ્સ, કોમ્યુનિકેશન એક્સેટ્રા. એટલે પ્રાઇવેટ સેક્ટર હવે ઇલેક્ટ્રિસિટીની અંદર પોતાનો ભાગ ભજવી શકે છે, રોડ કન્સ્ટ્રક્શનની અંદર ભાગ ભજવી શકે છે, અને કોમ્યુનિકેશન જેમ કે વોડાફોન છે, રિલાયન્સ છે, એ બધા કોમ્યુનિકેશનની અંદર આવે છે.
નંબર બી ઇઝ કંટ્રોલ of the price and distribution of the goods is permitted as per the market decisions are made. એટલે કોઈ પણ વસ્તુની કિંમતની અંદર અથવા તો વહેંચણીની અંદર વધારો કરવો કે ઘટાડો કરવો તે માર્કેટના ડિસિઝન ઉપર આધારિત રાખે છે. પહેલાં ગવર્મેન્ટ નક્કી કરતી હતી, હવે માર્કેટ પોતે નક્કી કરશે. then C is reserve list of the small industries were reduced. એટલે કે જે સ્મોલ ઇન્ડસ્ટ્રીની જે લિસ્ટ બનાવવામાં આવી હતી રિઝર્વેશન માટે એમાં પણ ઘટાડો કરવામાં આવેલો છે. પછી આવે છે ઇવોલ્યુશન ઓફ ઇકોનોમિક રિફોર્મ્સ. આઈ નો ઇટ ઇઝ વેરી લોંગ ક્વેશ્ચન બટ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન ટુ. એટલે શોર્ટ નોટ છે એટલા માટે ઘણો લેન્ધી ક્વેશ્ચન આપણને આપેલો છે. હવે આમાં આપણને કીધું છે ઇવોલ્યુશન ઓફ ઇકોનોમિક રિફોર્મ્સ, જે ઇકોનોમિક રિફોર્મ્સ છે એનું ઇવોલ્યુશન કેવી રીતે થયેલું છે. તેમાં અચીવમેન્ટ્સ આપણને આપેલી છે. નંબર 1 ઇન્ડસ્ટ્રીયલ સેક્ટર. 5 years આફ્ટર ઇકોનોમિક રિફોર્મ્સ ઇન ઇન્ડિયા, એટલે કે ઇકોનોમિક રિફોર્મ્સ થયાના 5 વર્ષ પછી ધ ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન રેટ હેડ ગોન અપ રિમાર્કેબલી. એટલે કે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનનો રેટ શું થયેલો છે, બહુ સારી રીતે વધુ થયેલો આપણને જોવા મળે છે. બટ ડ્યુરિંગ નેક્સ્ટ 5 year, પરંતુ આગલા બીજા 5 વર્ષોમાં ઇટ વોઝ રિડ્યુસ ટુ 4.5%, પરંતુ એના પછીના 5 વર્ષમાં તે 4.5% ઘટેલો પણ જોવા મળે છે. બટ વન્સ અગેન ઇન ધ સક્સીડિંગ યર્સ, પરંતુ જેમ જેમ વર્ષો વીતતા ગયેલા છે તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શન રેટ હેઝ ગ્રોવિંગ રેપિડલી. તો ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્શનનો રેટમાં પણ શું થયેલો છે, કન્ટિન્યુઅસલી વધારો થયેલો આપણને જોવા મળે છે. દેન ફોરેન ટ્રેડ, એટલે કે વિદેશ વેપાર. ઓન અકાઉન્ટ ઓફ ધ ન્યૂ ઇકોનોમિક રિફોર્મ્સ ધ એક્સપોર્ટ વિચ વેર 5.7% ઇન ધ નેશનલ ઇન્કમ ઇન 1991 વેન્ટ અપ ટુ 9.7% ઇન 99 એન્ડ 2000. એટલે કે 1990-91ની અંદર જે એક્સપોર્ટનો રેશિયો 5.7% હતો તે જ 1999 અને 2000ની સાલમાં 9.7% સુધી પહોંચેલો જોવા મળે છે. ધ એક્સપોર્ટ શેર ઓફ ઇન્ડિયા ઇન ધ વર્લ્ડ એક્સપોર્ટ વોઝ ડિક્રીઝિંગ કન્ટિન્યુઅસલી એન્ડ ઇન 1990 or 91 it plugged down to 0.5%, and now this trend is changed in 1999 and 2000. The export of the share of India in the world export has gone up to 0.6%. એટલે કે 1990-91ની વાત કરીએ તો ત્યારે સમયમાં આપણો જે વિદેશની અંદર એક્સપોર્ટ થતું હતું એની અંદર વિદેશ વેપારની અંદર 0.5% જેટલો રેશિયો હતો, અને 1999થી 2000માં આપણે જોઈએ તો જે વધીને 0.6% જેટલો વધારો થયેલો આપણને જોવા મળે છે. દેન આફ્ટર ઇઝ નંબર 3 સર્વિસ સેક્ટર, એટલે કે સેવા વિભાગની વાત કરવામાં આવેલી છે. Since 1999-2000, service provided by the software and information technology have earned the remarkable export earnings during 1999 and 2001. 1999-2000ની અંદર સર્વિસ પ્રોવાઇડેડ બાય ધ સોફ્ટવેર, એટલે કે જે સોફ્ટવેર ઇન્ફોર્મેશન ટેકનોલોજી છે એમના દ્વારા જે સેવા પૂરી પાડવામાં આવેલી છે તેના કારણે આવકમાં ઘણો એવો વધારો થયેલો આપણને જોવા મળે છે. That is during 1999 and 2001, $10 crore export income were earned through the medical transcription. એટલે કે મેડિકલ ટ્રાન્સક્રિપ્શન દ્વારા આપણને 1999-2000ની અંદર $100 crore જેટલી એક્સપોર્ટમાં આવક થયેલી જોવા મળે છે બેકઅપ અકાઉન્ટિંગની અંદર. એન્ડ અધર કન્ઝ્યુમર રિલેટેડ સર્વિસ, અને બીજી પણ જે સેવાઓ છે જે કન્ઝ્યુમરને રિલેટેડ છે એના દ્વારા વિચ વેન્ટ અપ ટુ $600 crore ઇન 2000 and 2001, અને જે વધીને 2000 અને 2001ની સાલની અંદર 600 કરોડ સુધી પહોંચેલી આપણને જોવા મળે છે. તો ધરખમ વધારો થયેલો આપણને સર્વિસ સેક્ટરની અંદર જોવા મળે છે. દેન આવે છે એગ્રીકલ્ચર સેક્ટર, એટલે કે જે આપણે મેઇનલી બિલોંગ કરીએ છીએ એગ્રીકલ્ચર સેક્ટરને, એના વિશે વાત કરવામાં આવેલી છે. પ્રોગ્રેસિવ એક્સચેન્જ રેટ પોલિસી હેઝ પ્રોવાઇડેડ રિઝનેબલ પ્રાઇસ ટુ ધ ફાર્મર્સ ફોર ધેર પ્રોડ્યુસીસ. ધેરફોર ટોટલ એગ્રીકલ્ચરલ એક્સપોર્ટ હેવ નાવ ઇન્ક્રીઝડ. આપણને ક્લિયરલી કહેલું છે કે પ્રોગ્રેસિવ એક્સચેન્જ રેટ પોલિસી એટલે કે સારી એવી વધારો કરતી એક્સચેન્જ રેટની પોલિસી ઇટ્સ પ્રોવાઈડ રિઝનેબલ પ્રાઇસ, જેના કારણે સારા એવા જોઈએ તેવા કિંમતની અંદર આપણને જોવા મળે છે કે ફાર્મર્સ લોકોને પોતાના ઉત્પાદન માટે મળતા હતા. ધેરફોર જેના કારણે ટોટલ એગ્રીકલ્ચર એક્સપોર્ટ હેવ નાવ ઇન્ક્રીઝડ, એટલે કે જે એગ્રીકલ્ચર એક્સપોર્ટ છે એમાં વધારો થયેલો જોવા મળે છે. દેટ ઇઝ ઇન ધ ટોટલ એક્સપોર્ટ ઓફ ધ વર્લ્ડ, આખા વિશ્વના એક્સપોર્ટની અંદર ઇન 1991 ઇન્ડિયન કોન્ટ્રીબ્યુશન વોઝ 1.1. 1990-91ની અંદર કોન્ટ્રીબ્યુશન ફક્ત 1.8% જેટલું હતું, એન્ડ નાવ ઇટ હેઝ ગોન અપ ટુ 1.9% ઇન
1999 તે 1.9% સુધી પહોંચેલો જોવા મળે છે. એટલે ઓલમોસ્ટ 2% સુધી આપણે પહોંચી ગયેલા છીએ. પછી છે ઇકોનોમિક ડેવલપમેન્ટ રેટ. ડ્યુ ટુ ન્યૂ ઇકોનોમિક રિફોર્મ્સના કારણે ઇવન ઇન એડવર્સ સર્કમસ્ટન્સીસ, વિરોધી સંભાવના સંજોગો હોવા ઉપરાંત ઇકોનોમિક ડેવલપમેન્ટ રેટ હેઝ બીન કેપ્ટ એટ 6%. ઇકોનોમિક ડેવલપમેન્ટનો રેટ 6% જોવા મળે છે. દેટ ઇઝ ડ્યુરિંગ 1992-93 ટુ 2001-2002. 1992-93થી લઈને 2001-2 સુધીમાં ઇકોનોમિકલ ડેવલપમેન્ટ રેટ હેઝ બીન અરાઉન્ડ 6%. આપણને ઇકોનોમિકલ ડેવલપમેન્ટનો રેટ 6% જોવા મળે છે એવરેજ અકોર્ડિંગ. એન્ડ ધ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ દેટ ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ ધ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રેટ. અને એવું માનવામાં આવેલા છે કે જે આ રેટ છે એ કેવો છે, સસ્ટેનેબલ ડેવલપમેન્ટનો રેટ છે. એટલે કે સારો એવો ડેવલપમેન્ટલ રેટ આપણે મેન્ટેન કરેલો આપણને જોવા મળે છે. લિમિટેશન્સ લાસ્ટ છે, પણ એમાં આપણને આપેલી છે ઘણી બધી. તમારે ઓલમોસ્ટ 9 કે 10 જેટલી લિમિટેશન્સ છે. તો નંબર 1, ધ બેનિફિટ્સ ઓફ ઇકોનોમિક રિફોર્મ્સ હેવ નોટ બીન રીચ ટુ ધ ઓર્ડિનરી માસીસ. એટલે કે જે હદ સુધી એના માસીસ પહોંચવું જોઈતું હતું, એનો ફાયદો પહોંચવો જોઈતો હતો, એ પહોંચી શકેલો હજુ નથી જોવા મળતો. દેન ડિસ્પેરિટી ઓફ ઇન્કમ ઇન ધ કન્ટ્રી ઇન્ક્રીઝ. એટલે કે આવકની અસમાનતામાં પણ ઘણો વધારો જોવા મળે છે. લેસ ફોરેન કેપિટલ હેઝ બીન અવેલ્ડ દેન ધ રિક્વાયર્ડ ફોર ધ ડેવલપમેન્ટ. એટલે કે ડેવલપમેન્ટ માટે જેટલી કેપિટલની જરૂરત હતી એટલી આપણને ફોરેન કેપિટલ મળેલી જોવા મળતી નથી. ટુ કેપ્ચર ધ માર્કેટ્સ એડવર્ટાઇઝમેન્ટ આર બોમ્બર્ડ હેવીલી ઓન ધ કન્ઝ્યુમર વિચ હેવ બીન ગિવન બર્થ ટુ ધ કન્ઝ્યુમરિઝમ. અને જે ગવર્મેન્ટ દ્વારા ઘણી બધી માર્કેટમાં એડવર્ટાઇઝમેન્ટ કરવામાં આવેલી છે એના કારણે જે ગ્રાહક લોકો છે એમના મનોવૃત્તિ ઉપર પણ ઘણો બધો પ્રભાવ થયેલો આપણને જોવા મળે છે. ચાઇના, કોરિયા એન્ડ અધર કન્ટ્રીઝ હેવ ડમ્પ્ડ ધેર ગુડ્સ પ્રોડક્ટ્સ ઇન અવર કન્ટ્રી. ચાઇના છે, કોરિયા છે અને બીજા પણ વિકસિત દેશો છે, એમણે પોતાનો સામાન જે જૂનો થઈ ગયેલો સામાન છે એ આપણા દેશમાં ડમ્પ્ડ કરે છે. ડમ્પ્ડ એટલે કે એમનો જે જૂનો થઈ ગયેલો માલ સામાન છે એ આપણા દેશની અંદર એક્સપોર્ટ કરવામાં આવે છે. ધીસ હેઝ પુટ સ્મોલ ઇન્ડસ્ટ્રી ઇન ટ્રબલ. આના કારણે સ્મોલ ઇન્ડસ્ટ્રીને ઘણો બધો પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે. ટુ ઇન્ક્રીઝ ધ કોમ્પિટિટિવનેસ મોડર્ન ટેકનોલોજી હેઝ બીન યુઝડ ઇન ઇન્ડસ્ટ્રી એન્ડ એઝ અ રિઝલ્ટ પ્રપોર્શન ઓફ ઇન્વેસ્ટમેન્ટ ક્રિએશન ઓફ ધ જોબ ઓપોર્ચ્યુનિટી હેઝ બીન લેસ દેન રિક્વાયર્ડ. એટલે કે જે કોમ્પિટિશનનું લેવલ વધ્યું છે, મોડર્ન ટેકનોલોજીસ આવેલી છે ઇન્ડસ્ટ્રીઝની અંદર, એના કારણે ઇન્વેસ્ટમેન્ટમાં ઘણો બધો વધારો ઘટાડો થયેલો જોવા મળે છે. અને જોબની ઓપોર્ચ્યુનિટીની અંદર પણ આપણને ઘણો બધો ઘટાડો થયેલો જોવા મળે છે. ન્યૂ ઇકોનોમિકલ રિફોર્મ્સ આર લિમિટેડ. નવા ઇકોનોમિક રિફોર્મની અંદર એરિયા લિમિટેડ જોવા મળે છે. ઇટ હેઝ ગિવન મોર અટેન્શન ટુ ધ કોર્પોરેટ વિચ ઓન્સ 10% ઇન જીડીપી. એટલે કે જીડીપીની અંદર 10% જેટલો હિસ્સો ભજવે છે કોર્પોરેટ, એને વધારે પડતું અટેન્શન આપે છે. એગ્રીકલ્ચર એન્ડ ફાર્મ બેઝ ઇન્ડસ્ટ્રીઝ વિચ આર ઇમ્પોર્ટન્ટ સોર્સ ઓફ એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટી બટ ધ સ્પેશિયલ અટેન્શન ઇઝ નોટ ગિવન. એટલે કે એગ્રીકલ્ચર છે અને ફાર્મ બેઝની જે ઉદ્યોગો છે એ ઘણા બધા જરૂરી છે રોજગારી માટે, પરંતુ એને પણ ગવર્મેન્ટ દ્વારા એટલું બધો ઇમ્પોર્ટન્સ આપવામાં આવેલું નથી. ફ્રી એક્સેસ ઓફ કોર્પોરેટ સ્ટ્રક્ચર એઝ પ્રોડક્શન ઓફ યુટિલિટી ગુડ્સ has created many problems for the small and medium enterprise working in the field. This survival has increased intensively unemployment. એટલે આ બધી વસ્તુઓના કારણે જે અનએમ્પ્લોયમેન્ટ છે એની અંદર આપણને ઘણો બધો વધારો થયેલો અથવા તો એની અંદર સર્વાઈવલ કરવું પણ ઘણું બધું મુશ્કેલ થયેલું આપણને જોવા મળે છે. ઓકે, સો આ હતો આપણો ક્વેશ્ચન નંબર 1 ફ્રોમ ચેપ્ટર નંબર 2. આઈ નો ઇટ ઇઝ વેરી લેન્ધી, ઇટ ઇઝ વેરી કોમ્પ્લિકેટેડ, બોરિંગ પણ તમને લાગશે, બટ યુ હેવ ટુ જસ્ટ ગો થ્રુ ઇટ, રીડ ઇટ. It is very important. So વાંચજો, સ્ટડી કરજો. If any kind of query, any kind of doubt, then you can also WhatsApp me. You can also email me on my email ID sankalplon@gmail.com, and you can WhatsApp me on my WhatsApp number 8780505433. મળીએ in the next lecture with question number 2. Till then, bye bye, take care.